हेलो फ्रेंड्स, આજની ટિફિન રેસીપી માટે મેં અડધો કપ ભરીને સૂજી અને અડધો કપ ભરીને ચણાના લોટને 4 ચમચી ભરીને દહીંની અંદર આ રીતે પલાળી લીધી હતી અને જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરી લીધું હતું. હવે હું તેની અંદર એકદમ બેઝિક મસાલા હળદર, મરચું, મીઠું, ધાણા જીરું, ખાંડ, થોડી કસૂરી મેથી અને તલ એડ કરી રહી છું. સાથે થોડો અજમો પણ એડ કર્યો છે. આ બધી જ વસ્તુને આપણે એકસાથે ઉમેરી લેવાની છે. મસાલાની ક્વોન્ટિટી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારી ઘટાડી શકો છો. અને હવે હું તેની અંદર અડધો કપ ભરીને એકદમ ઝીણી ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરી રહી છું. તમે ડુંગળીની સાથે ગાજર પણ યુઝ કરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મેં મિક્સ કરી લીધું છે અને આ રીતનું પરફેક્ટ બેટર બનીને રેડી થઈ ગયું છે. લોખંડના તવાને આપણે તેલથી થોડું ગ્રીસ કરી લેવાનું છે. તો અહીંયા જે તવો છે તે થોડો ગરમ થઈ ગયો છે. તો હવે આપણે તેની ઉપર આ રીતે સરસ આપણું જે પુડલા છે તે ઉતારી લેવાના છે. આ પુડલા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ટિફિન રેસીપી માટે બેસ્ટ છે. તો તમે જોઈ શકો છો કે પુડલા છે તે ઉપરથી થોડા ડ્રાય થઈ ગયા છે. તો આપણે તેને ફ્લિપ કરી અને બંને બાજુથી એકદમ સરસ રીતે કૂક કરી લેવાના છે. પુડલાને તમે ચટણી, કેચઅપ અને બટરની સાથે સર્વ કરી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને શાક રોટલીથી કંઈક હટકે અલગ છે. રોજે રોજે શાક રોટલી પેક કરવું એના કરતાં આ બેસ્ટ રેસીપી છે. થેન્ક યુ.